આ મારા ઘરમાં જ ટ્રક એને ખોઈ દીધેલો છે. બરાબર બનાવ છે બનાવ તો બસનું એક્સિડન્ટ છે અને બસવાળાને કાબુ સાંડતા એને આમ લેવું હતું તો અહીંયા અહીંયા ઠેઠ ગાળી દીધો ટ્રક. બરાબર કારણ કે એ તો રસ્તાનો જ પ્રોબ્લેમ છે ને, પહેલો તો રસ્તાનો જ પ્રોબ્લેમ છે. રસ્તો જ્યાં આપણે સીધો મારવાનો હોય બીઆરટી, બરાબર, તો એને અહીંયા કોણે વાંક માર્યો છે? અરે બીઆરટી માસે એક્સિડન્ટ થાય છે કાયમી માટે, અમારા એક ઓપરેટર છે, બરાબર, હા એના કાર્યકર્તા છે, એ બધાએ વારંવાર કહે છે પણ કોઈ ઉપરથી કોઈ કામ જ નથી થતું ને. આ બનાવ સીમાડા વિસ્તારમાં બન્યો છે અને તંત્રને બધી જ ખબર છે કે આ વિસ્તારમાં જે બીઆરટીએસ આવેલો છે એને ટર્નિંગ કરવામાં આવ્યું છે. હકીકતમાં બીઆરટીએસને સીધે સીધો લેવાની જરૂર હતી, તમામ જગ્યાઓ ઉપલબ્ધ છે, છતાં પણ એને ટર્ન કેવી રીતે મારવામાં આવ્યો છે એક સત્તાના દુરુપયોગનો એ સીધે સીધો દાખલો દેખાય છે. બીજી વાત કે આ પોઈન્ટ એવો છે કે વારંવાર અહીંયા એક્સિડન્ટ થાય છે, છતાં સત્તાધારી પક્ષને પેટનું પાણી પેટમાંથી પાણી હલતું નથી.